વ્રત કે ઉપવાસ માટે દૂધીના ફરાળી ઢોકળા બનાવવા માટે આપણે મિક્સર જારનું વચ્ચેનું જાર લઈ લીધું છે, જેની અંદર આપણે 200 ગ્રામ જેટલી દૂધી નાખીશું. તો દૂધીને ધોઈ એની છાલ ઉતારીને એને રફલી ટુકડાઓમાં આવી રીતે કટ કરી લેવાની છે, જેથી પીસતી વખતે આસાનીથી પીસાઈ જાય. હવે તીખાશ માટે 3 લીલા મરચાં લીધા છે અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાની છાલ ઉતારીને એના પર રફલી ટુકડા કરી લીધા છે. હવે આનામાં આપણે હાફ કપ જેટલી ખાટી છાશ નાખીશું. તમે ઈચ્છો તો અહીં દહીંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ બંને ખાટું હોય એવું લેવાનું, જેથી ઢોકળા છે વધારે સ્વાદિષ્ટ બને છે. દૂધીમાં પણ રસનો ભાગ હોય છે, એટલે વધારે છાશ કે પાણીનો ઉપયોગ આપણે નથી કરવાનો. તમે આની જગ્યાએ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આને આપણે પીસી લીધું છે, તો એકદમ સ્મૂથ પેસ્ટ થઈ ગઈ છે. હવે બાઇન્ડિંગ આપવા માટે આપણે આની અંદર 1 કપ જેટલો સામો નાખીશું. મારું 1 કપ એ 250 mlનું મેજરિંગ કપ છે. હવે આની અંદર આપણે વ્રતનું મીઠું એટલે કે સિંધવ મીઠું નાખીને આપણે આને પીસી લેશું. તો તમને આ રીતનું દરદરું બેટર તૈયાર મળશે. પણ જો આના તમે ઢોકળા બનાવશો ને તો એ બુરું થઈ જશે. તો આ બેટરને રેસ્ટ આપવું જરૂરી છે. તો મિક્સર જારનું ઢાંકણ ઢાંકીને આપણે આમને આને 15 મિનિટ માટે મૂકી દઈશું. તો 15 મિનિટ પછી તમે જોશો ને તો સામો છે થોડોક ફૂલી ગયો હશે. પણ હજી પણ આની અંદર આપણે રેગ્યુલર મસાલા કરી લેશું. તો સૌથી પહેલાં આપણે 5 થી 6 ટેબલ સ્પૂન જેટલી બારીક સમારેલી ધોયેલી કોથમીર નાખીશું. ત્યારબાદ બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1 ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ નાખીશું. સાથે ખટાશ વધારવા માટે આપણે અડધા લીંબુના રસને આવી રીતે નીચોવીને નાખીશું. આમ આ ઢોકળા છે ચટપટા તૈયાર થાય છે. તો એકવાર આ રીતે અચૂકથી ટ્રાય કરવા. હવે ઢોકળા ખાતી વખતે ગળામાં ડચુરો ન વળે એ માટે કરીને આપણે 2 ટેબલ સ્પૂન જેટલું આની અંદર તેલ નાખીશું. તો અત્યારે હું મગફળીના તેલનો ઉપયોગ કરી રહી છું. એનો સ્વાદ ઢોકળામાં વધારે સારો લાગે છે. તો અત્યારે આ બેટર છે દરદરું છે, તો ફરી પાછું આપણે એને ફેરવી લેશું, પીસી લેશું. તો તમે જોશો કે પછી આપણે એકદમ સ્મૂથ ટેક્સચર મળશે અને કોથમીરને કારણે આ ઢોકળાનો કલર પણ સરસ આવે છે. ગ્રીન ઢોકળા તૈયાર થઈને આવશે આપણા. તો આવી રીતે જોઈ શકો છો એકદમ સ્મૂથ બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આની અંદર બાજુમાં આપણે સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે. તો 1 સેચેટ આપણે આખું ઈનોનું નાખી દઈશું. આટલા બેટરમાંથી આપણી 2 થાળી તૈયાર થઈને આવે છે. જો તમે એક પછી એક થાળી બનાવતા હો તો એક જ થાળીનો ઈનો નાખવાનો છે. ઈનોની જગ્યાએ તમે સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. અને કન્ટિન્યુ આપણે એક જ દિશામાં ફેટવાનું છે, જેથી એનામાં એરેશનની ક્રિયા થાય. તમે જોઈ શકો છો કેટલા બધા બબલ્સ આવ્યા છે. જો આડોઅવળું ફેટશો તેમાંથી હવા ભરાશે અને નીકળી જશે, જેના કારણે ઢોકળા છે જાળીદાર નથી થતા. હવે હું તમને એકવાર અહીં બેટર બતાવી દઈશ કે એની કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. આપણે હાફ કપ છાશ વાપરી છે, છતાં પણ એની કન્સિસ્ટન્સી આપણે પરફેક્ટ મળી છે. હવે સ્ટીમર ગરમ થઈ ગયું છે, તો થાળીમાં પહેલેથી જ મેં તેલ લગાડી લીધું હતું. તો આ ઢોકળા હું બહુ જાડા નથી બનાવી રહી, મીડિયમ થિકનેસના બનાવી રહી છું. તો હું 2 થાળીમાં કરવાની છું. તો બાજુમાં મેં બીજી થાળીમાં પણ આ બેટર પોર કરી દીધું છે. જો વારાફરથી થાળી બનાવવાના હો તો 1 થાળી પૂરતો જ ઈનો નાખવાનો, નહીંતર બીજી થાળી છે એ ચપટી તૈયાર થશે. હવે ઉપરથી કલર સરસ આવે એ માટે કરીને કશ્મીર લાલ મરચું પાવડર ભભરાવી રહી છું. જો આ ઢોકળામાં મેં કોઈ બી ઇન્ગ્રેડિયન્ટ નાખ્યા હોય ને તમે ન ખાતા હો તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. વધારે સ્વાદ વધારવા માટે અને ખાધા પછી આ ઢોકળા વાયુ ન કરે એ માટે કરીને ઉપરથી મરી પાવડર ભભરાવ્યો છે. હવે આને આપણે ઢાંકણ ઢાંકીને 15 મિનિટ સુધી સ્ટીમ કરી લેશું. હવે આ ઢોકળા સાથે ખાવાની ચટણી પર જોઈ લઈએ. તો મિક્સર જારની અંદર 1 મુઠ્ઠી ભરીને ધોયેલી કોથમીરી લીધી છે ડાળીઓ સાથે જ. સાથે 1 મોડું મરચું અને 1 તીખું મરચું લીધું છે. અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે અડધા ઇંચ જેટલા આદુને આપણે ખમણીને લીધું છે. સાથે હાફ ટીસ્પૂન જેટલો આપણે મરીનો પાવડર નાખીશું. તો તાજા જ મરીના કૂટેલો પાવડર આ ચટણીનો સ્વાદ વધારે છે. હવે આપણે વ્રતનું મીઠું નાખ્યું છે. તો સિંધવ મીઠુંનો ઉપયોગ મેં અત્યારે કર્યો છે. જો તમે રેગ્યુલર મીઠું ખાતા હો તો એનો પણ ઉપયોગ કરી શકો છો. 1 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લીધું છે, જેથી ચટણીમાં સારી એવી શાઇનિંગ મળે છે. સાથે આપણે 2.5 ટેબલ સ્પૂન જેટલું નારિયેળનું ખમણ પણ નાખીશું. જો નારિયેળનું ખમણ તમારા ઘરમાં અવેલેબલ ન હોય તો તમે આની જગ્યાએ સિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. 2 ટેબલ સ્પૂન જેટલું ખાટું દહીં લીધું છે. જો દહીં પણ ન હોય તો તમે ટમેટાનો પણ ઉપયોગ કરી શકો છો અને એની જગ્યાએ પાણી પણ નાખી શકો છો. હાફ ટીસ્પૂન જેટલું આપણે જીરું લીધું છે અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો છે ને એકદમ ચટપટી ચટણી
હવે અત્યારે હું ચટણી થીક બનાવી રહી છું એટલે પાણી નથી નાખતી. જો તમને ઢીલી ચટણી પસંદ હોય તો આ સમયે આની અંદર થોડુંક પાણી નાખીને એને પીસી લેવાની. તો તૈયાર છે આપણી ઢોકળા સાથે ખવાતી ચટણી. બીજી તરફ 15 મિનિટ થઈ ગઈ છે તો આપણા જે ઢોકળા છે એ પણ સારી રીતે બફાઈ ગયા છે. હાથ અડતા ઉપરથી એકદમ ડ્રાય દેખાઈ રહ્યા છે. તો હવે આપણે આને નીચે ઉતાર લેશું અને એનો વઘાર કરી લઈશું. તો વઘાર માટે મેં 2 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો એની અંદર 1 ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું અને જીરુંને સારી રીતે ફૂટવા દઈશું અથવા તો એનો કલર બદલાય ત્યાં સુધી તતડાવી લેશું. અહીં જીરું કાચું રહેશે તો એનો સ્વાદ બિલકુલ પણ સારો નહીં લાગે. હવે તેલ પણ ગરમ છે તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. થોડુંક જીરુંને હજી આમને આમ સતળવા દઈશું અને ત્યારબાદ આની અંદર 2 તીખા મરચાં અને 15 નંગ જેટલા લીમડાના પાન નાખી દઈશું. જો ગેસની ફ્લેમ ઓન હશે ને લીમડાના પાન નાખશો તો એ ભડકો થઈને ઉપર આવે છે. તો આવી રીતે ગેસની ફ્લેમ બંધ કરીને ત્યારબાદ જ લીમડાના પાન એની અંદર નાખવાના અને એકવાર ચમચીથી આવી રીતે ચલાવી લઈશું. તેલ ગરમ છે તો મરચાં અને લીમડાની સોડમ છે એ તેલમાં આવી જાય છે એટલે વઘાર આપણો બિલકુલ પણ કાચો નહીં રહે. તમે ઈચ્છો તો અહીં તલનો પણ ઉપયોગ કરી શકો છો. વઘારમાં એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આ વઘાર આપણો રેડી થઈ ગયો છે તો એને આપણે તૈયાર થયેલા ઢોકળા ઉપર રેડી દઈશું. તમે જોઈ શકો છો ઉપરે પણ બબલ્સ દેખાઈ રહ્યા છે. તો કેટલા જાળીદાર ઢોકળા તૈયાર થયા છે એ તમને જોતાં જ ખ્યાલ પડી જતી હશે. તો આ બંને થાળી ઉપર થઈ જાય એટલો વઘાર છે. તો એક થાળી ઉપર રેડ્યા બાદ આપણે બીજી થાળી પણ તૈયાર કરી લઈશું. તો અહીં આપણો વઘાર રેડાઈ ગયો છે તો હવે આપણે આના પીસીસ કરી લઈશું. તો જોઈ શકો છો કેટલા સ્પોન્જી આપણા ઢોકળા તૈયાર થયા છે. તો જો અત્યાર સુધી સામાન્ય ખીચડી જ બનાવતા હો તો એકવાર આ ઢોકળા જરૂરથી બનાવજો. અને આ ઢોકળામાં આપણે દૂધી ઉમેરેલી છે એટલે પચવામાં પણ સરળ રહે છે, ગેસ પણ નથી કરતી. તો એકવાર આ રીતે આ શ્રાવણ મહિનામાં કે અધિક માસમાં અથવા તો વ્રત તહેવાર પર આ ઢોકળા અચૂકથી ટ્રાય કરજો. ફટાફટ બની જાય છે, કોઈ પણ કડાકૂટ નથી આની અંદર. તો ફ્રેન્ડ્સ, રિઝલ્ટ તમારી સામે છે, જોઈ શકો છો. દૂધીના ફરાળી ઢોકળા કેટલા જાળીદાર સ્પોન્જી બન્યા છે. ગરમા ગરમ ચટણી સાથે આ ઢોકળા તૈયાર છે. તો આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.